હવે ઘણા પેરેન્ટ્સને કમ્પ્લેન હોય છે કે બાળકને વારે ઘડીએ જે શરદી થાય છે તે એલર્જીના કારણે છે કે વાયરલ ઇન્ફેક્શન છે. તો જો બાળકને હાઈ ગ્રેડ ફીવર હોય અને સાથે શરદી થાય તો તે વાયરલ ઇન્ફેક્શન તરફ ચિહ્ન કરે છે, જ્યારે એલર્જીક શરદીના કારણે ક્યારેય એટલો હાઈ ગ્રેડ ફીવર આવતો નથી હોતો. બીજું કે ડ્યુરેશન, કે કેટલા ગાળા સુધી શરદી ચાલે છે. યુઝ્યુઅલી વાયરલ ઇન્ફેક્શનમાં જે શરદી હોય તે 7 થી 10 દિવસમાં બાળકને ક્યોર થઈ જતી હોય, પણ એલર્જીકના કારણે જે શરદી હોય તે લાંબો ગાળો કે 14 દિવસથી વધારે બી ચાલતી હોય છે, અને ઘણી વખત આખી સિઝન સુધી બી એ એલર્જીક શરદી ચાલતી હોય છે બાળકને. ત્રીજું કે બાળક વારે ઘડી આંખો ખંજવાળે, આંખ લાલ થઈ જવી, જેને મેડિકલમાં કહેવાય એલર્જીક કંજક્ટિવાઇટિસ. નાક પર એટલે કે નેઝલ બ્રિજ હોય ત્યાં નાનો ખાંચો જેવું થઈ જવું કે લીટી થઈ જવાય, એને કહેવાય સેલ્યુટ. આ બધું કન્ડિશન ચિહ્ન કરે છે કે બાળકને એલર્જીક રાઇનાઇટિસ છે. તો મેક શ્યોર કે જો બાળકને આખી સિઝન કે બહુ લાંબો ગાળા સુધી શરદી ચાલે તો ઇમિડિયેટલી તમારા પીડિયાટ્રિશિયનને કન્સલ્ટ કરો.